ભીંડાનું રેગ્યુલર સાદું શાક તો આપણે બધા ખાતા જ હોઈએ છીએ, પરંતુ આજે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ ભીંડાનું ગ્રેવીવાળું શાક બનાવીશું. અને તેની ગ્રેવી બનાવવા માટે કાજુ, ક્રીમ કે મલાઈનો ઉપયોગ નહીં કરીએ. ઘરમાં રહેલા સામાનમાંથી જ આપણે આ શાક બનાવીશું. તો ચલો તેની રેસીપી જોઈ લઈએ. નમસ્તે, વેલકમ ટુ અક્ષર ફૂડ. હું છું ગાયત્રી. તો તેના માટે મેં અહીં 400 ગ્રામ ભીંડો લીધો છે, જેને ઉપરથી ડીટિયા કાપી લીધા છે. તમે 2 ભાગમાં કટ પણ કરી શકો. અને અહીં મેં એક ફ્રાય પેન લીધું છે, જેમાં 2 ટેબલસ્પૂન ઓઇલ લઈશું. અને હવે તેલ ગરમ થાય પછી તેમાં આપણે ભીંડો એડ કરી દઈશું અને તેને મીડિયમ ફ્લેમ પર હલાવતા રહીને ફ્રાય કરી લઈશું. અને આ પ્રમાણેના સ્પોટ આવી જાય ત્યાં સુધી ફ્રાય કરીશું. અને હવે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. અને હવે શાકની ગ્રેવી તૈયાર કરવા માટે એ જ પેનમાં 2 ટેબલસ્પૂન સિંગદાણા એડ કરીશું અને તેને થોડા શેકી લઈશું. અને અડધી મિનિટ થાય તરત જ તેમાં 2 ટેબલસ્પૂન તલ અને 2 ટેબલસ્પૂન કોપરાનું બૂરું લઈશું. અને હવે તેને ધીમા તાપ પર શેકીશું. અને જો તમારી પાસે બૂરું ના હોય તો છીણેલું કોપરું પણ લઈ શકાય, અને તાજું કોપરું હોય તેને છીણીને પણ લઈ શકાય. અને હવે આમાંથી સુગંધ આવવા મળી છે તો બરાબર શેકાઈ ગયું છે. તો હવે તેને ઠંડુ કરવા માટે એક પ્લેટમાં લઈ લઈશું. મિશ્રણ હવે ઠંડુ થઈ ગયું છે તો તેને મિક્સર જારમાં એડ કરીશું. અને તેમાં 1 ઇંચ આદુનો ટુકડો અને 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું. તમે આમાં 4 લસણની કળીઓ પણ એડ કરી શકો. અડધો કપ કે પછી જોઈએ તેટલું પાણી એડ કરીને તેની પ્યુરી બનાવી દઈશું. પ્યુરી બરાબર તૈયાર થઈ ગઈ છે. તો હવે એક કડાઈમાં 3 ટેબલસ્પૂન ઓઇલ લઈશું. અને તેમાં હવે 1 ટીસ્પૂન રાઈ, હાફ ટીસ્પૂન મેથીના દાણા અને 8 થી 10 મીઠા લીમડાના પાન એડ કરીશું. અને પછી આપણે તૈયાર કરેલી જે પ્યુરી છે તેને એડ કરી દઈશું. અને જો તમે ડુંગળી ખાતા હોય તો એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારીને એડ કરવાની અને તેને બરાબર સાતડી લેવાની, પછી પ્યુરી એડ કરવાની. અને મિક્સર જારમાં અડધો કપ જેટલું પાણી એડ કરીને તેને બરાબર હલાવીને સાફ કરી લઈશું. અને તેને પણ કડાઈમાં એડ કરી દઈશું. મિક્સ કરીને તેમાં 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અને પછી બરાબર મિક્સ કરી દઈશું. અને મને ગ્રેવીનો કલર થોડો લાઇટ લાગે છે તો હું ફરી 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું એડ કરીશ. અને તમે જો તીખું ખાવા માંગતા હોય તો કાશ્મીરી લાલ મરચું તો એડ કરવાનું જ, પરંતુ નોર્મલ મરચું પણ 1 ટીસ્પૂન એડ કરી દેવાનું. ફક્ત મિક્સ જ કરવાનું છે, ગ્રેવીને હાલ સાતળવાની નથી. અને હવે તેમાં 2 કપ પાણી એડ કરીશું. અને મિક્સ કરીને પછી તેને ઢાંકણ ઢાંકીને મીડિયમથી લો ફ્લેમની વચ્ચે ગેસ રાખીને 10 થી 15 મિનિટ સુધી થવા દઈશું. અને દર 5 મિનિટે વચ્ચે હલાવતા રહીશું. અને તમને બતાવું કે ભીંડો આ પ્રમાણેનો ફ્રાય કરેલો છે. અને બીજું પણ મેં એક અલગ અને ટેસ્ટી એવું ભીંડાનું શાક બનાવ્યું છે, જેની રેસીપી પણ હું શેર કરીશ. તો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. 15 મિનિટ થઈ ગઈ છે તો હવે ગ્રેવી જોઈ લઈશું. અને તેમાં આપણે જે ભીંડા ફ્રાય કરેલા છે તેને એડ કરી દઈશું. હવે તેને ઢાંકણ ઢાંકીને 10 મિનિટ માટે કે પછી ભીંડો બરાબર ચડી જાય ત્યાં સુધી થવા દઈશું. અને જરૂર લાગે તો વચ્ચે 1-2 વાર હલાવીશું પણ. અને 10 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણું રેસ્ટોરન્ટ સ્ટાઇલ ગ્રેવીવાળું શાક એકદમ તૈયાર છે. અને જો ભીંડો પણ બરાબર ચડી ગયો છે. અને આ સમયે તમે શાકને ટેસ્ટ કરી લેવાનો. અને તમને કંઈ ખૂટતું લાગે તો તમે તમારા સ્વાદ પ્રમાણે એડજસ્ટ કરી શકો. મેં મીઠું થોડું એડ કર્યું છે. અને હું તેમાં 1/4 કપ જેટલું આંબલીનો પલ્પ તૈયાર મેં કર્યો હતો તે એડ કરું છું. એ ઓપ્શનલ છે, તમારે કરવું હોય તો કરી શકો અને ના કરવું હોય તો સ્કીપ પણ કરી શકો. તેના વગર પણ શાકનો ટેસ્ટ સરસ જ આવે છે. અને જો આંબલીનો પલ્પ એડ કરો તો 1 ચમચી ગોળ પણ એડ કરવાનું, જેથી કરીને સ્વાદ બેલેન્સ થઈ જાય. અને જો મિત્રો આપને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલ અક્ષર ફૂડને સબસ્ક્રાઈબ કરીને બેલનું બટન દબાવી દેજો, જેથી કરીને હું જ્યારે વિડીયો મૂકું ત્યારે તેની નોટિફિકેશન તમારા ફોનમાં આવે. હવે હું આપને મળીશ બીજી એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.